મુખ્યમંત્રીના હસ્તે કોરોના વેક્સિન અભિયાનનો પ્રારંભ ગુજરાતમાં દેશમાં વિડીયો કોન્ફરન્સથી શુભારંભ કરાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોરોના વેક્સિનનો ઉદય એટલે કોરોનાનો અંત સીએમ વિજય રૂપાણી નાગરિકો કોઈપણ જાતના ભય અને અફવાઓથી દૂર રહે ભય વિના કોરોની રસી મુકાવવા માટે અપીલ કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી રાજ્યસ્તરના કોરોના રસીકરણનો સીએમ વિજય રૂપાણી દ્વારા કરાયો પ્રારંભ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ રહ્યા ઉપસ્થિત કોરોના વેક્સિનનો ઉદય એટલે કોરોનાના અંતનો આરંભ સમગ્ર દેશની જનતા આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહી હતી તે ઘડી આવી ગઈ ગુજરાત રાજ્ય સ્તરના કોરોના વેક્સિનના કાર્યક્રમની શરૂઆત અમદાવાદ સિવિલ હોસ્પિટલથી કરાવતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું કે કોરોના મહામારીથી હેરાન પરેશાન થયેલા લોકો માટે આજે અમૃત સમાન વેક્સિન આવી ગઈ છે 16 જાન્યુઆરીના દિવસે સમગ્ર દેશ અને રાજ્ય માટે એક ઐતિહાસિક દિવસ છે પ્રધાનમંત્રી દ્વારા સમગ્ર દેશમાં કોરોના રસીકરણ પ્રક્રિયાનો પ્રારંભ કરાવાયો છે દેશ અને રાજ્યમાં કોરોના રસીકરણનો પ્રારંભનો આજથી કોરોનાના અંતની શરૂઆત થઈ ચૂકી છે પ્રથમ તબક્કામાં ગુજરાતમાં 161 કેન્દ્રો પરથી 16,000થી વધુ હેલ્થ કેર વર્કરોમાં કોરોના રસીકરણ હાથ ધરવામાં આવશે મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે કોરોના વેક્સિનની કામગીરીનો રાજ્ય સ્તરે આરંભ થયો છે ત્યારે હેલ્થ કેર વર્કરો દ્વારા ઉત્સાહભેરા રસીકરણને આવકારવામાં આવી રહી છે મુખ્યમંત્રી વિજય રૂપાણી કોરોના રસીકરણના પ્રથમ તબક્કામાં મેડિકલ પેરામેડિકલ નર્સિંગ તેમજ સફાઈ કર્મીના સ્ટાફ જેઓને 9 મહિનાથી પણ વધારે સમયથી સતત ખડે પગે રહીને પોતાના જીવનના જોખમે રાઉન્ડ ધ ક્લોક રાજ્યના કોરોનાગ્રસ્ત દર્દીઓની સેવા કરી છે કોરોનાની બીમારીથી સપડાયેલા લોકોને સાજા કરવા દિવસ રાતની જહેમત કરી છે તેવાઓને રસીકરણની પ્રાથમિકતા આપવામાં આવશે કોરોના કાળમાં પોતાના જીવનના જોખમે કોરોનાગ્રસ્ત દર્દીઓની સેવા કરતા અને કોરોનાગ્રસ્ત દર્દીઓનો જીવ બચાવવા પોતે પણ કોરોનાથી સંક્રમિત થયા છે તે તમામ હેલ્થ કેર વર્કરોને કોરોના વેક્સિનનો પ્રથમ હક રહેલો છે જેના ભાગરૂપે જ તેમની કર્તવ્યનિષ્ઠાને બિરદાવતા કેન્દ્ર સરકાર દ્વારા પ્રથમ તબક્કામાં રસીકરણ પ્રક્રિયા બાહોશ હેલ્થ કેર વર્કરોને પ્રાથમિકતા આપવામાં આવી છે અમદાવાદના નામાંકિત તબીબી મેડિકલ જગતના તજજ્ઞો પદાધિકારીઓ પણ આજે વેક્સિન લઈને અન્ય લોકોને પ્રોત્સાહન ઉદાહરણ પૂરું પાડ્યું છે મુખ્યમંત્રીએ જણાવ્યું કે તબીબી જગત સાથે સંકળાયેલા તજજ્ઞો કોઈપણ જાતના ડર વિના રસી લઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ પણ કોઈપણ જાતના ડર વગર કોરોના વેક્સિનની પ્રક્રિયાને અનુસરી તેનો લાભ લેવો જોઈએ કેન્દ્ર સરકાર દ્વારા તબક્કાવાર જે રસી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે દરમિયાન ગુજરાતના નાગરિકોને કોઈપણ જાતના ભ્રમ સંકોચ રાખ્યા વગર અફવાઓથી દૂર રહી આ વેક્સિન લઈ શકે તે માટે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નાગરિકોને અપીલ કરી છે હાલ રસીકરણ પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાઈ રહેલી કોવિડશીલ્ડ વેક્સિન સંપૂર્ણપણે સુરક્ષિત હોવાનું જણાવતા તેમણે કહ્યું કે રાજ્યના નાગરિકો આ વેક્સિન પર પૂરો ભરોસો રાખી તેને ગ્રહણ કરી પોતાને અને પરિવારને સુરક્ષિત કરે સિવિલ હોસ્પિટલ ખાતે યોજાયેલા કોરોના રસીકરણ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ આરોગ્ય અગ્રસચિવ ડૉક્ટર જયંતી રવિ આરોગ્ય કમિશનર શ્રી જયપ્રકાશ શિવહરે અને સિવિલ સુપરિન્ટેન્ડન્ટ તબીબી તજજ્ઞ પણ ઉપસ્થિત રહી કોરોના રસી લેનાર હેલ્થ વર્કરોનો ઉત્સાહ વધાર્યો હતો આજે સમગ્ર દેશભરમાં લોકોની ખૂબ ઇંતેજારી હતી કે કોરોનાના વેક્સિન લગાવવાનું જલ્દી શરૂ થાય અને એટલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે વેક્સિનનો શુભારંભ કરાવ્યો છે ગુજરાતમાં 161 જગ્યાએ લગભગ 16,000થી વધુ લોકોને વેક્સિન આપવામાં આવશે પ્રથમ તબક્કામાં જે ડોક્ટરો નર્સ એમ્બ્યુલન્સ ડ્રાઈવર હેલ્થ કર્મચારી આ બધા લોકોએ આ કોરોનાના કાળમાં પોતાની જાનની બાજી લગાવીને ખૂબ જેને લોકોની સેવા કરી છે અમુક લોકો તો કોરોનાના લોકોના દર્દ બચાવવા માટે પોતાના જાનની આહુતિ પણ આપી થોડાક ડોક્ટરો હેલ્થ કર્મચારી એમને શહીદી પણ વહેરી એટલા માટે આજે નક્કી કરવામાં આવ્યું છે ભારત સરકાર તરફથી
કે સૌથી પહેલો અધિકાર એ કોરોના વેક્સિન ઉપર આ ડોક્ટરો, નર્સ, ભાઈઓ બહેનો, હેલ્થમાં કામ કરતા, હોસ્પિટલમાં કામ કરતા કર્મચારી, ડ્રાઈવરો, એમ્બ્યુલન્સ ડ્રાઈવરો, એમને પહેલાં વેક્સિન આપવામાં આવે. આપણે ગુજરાતમાં 161 જગ્યા ઉપર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. અમદાવાદમાં પણ નામાંકિત ડોક્ટરો, મેડિકલ એસોસિએશનના પદાધિકારીઓ એમને આજે શરૂઆત કરી છે. આપ સૌના માધ્યમથી જે તબક્કા નક્કી થાય, ગુજરાતના બધા લોકો કોઈ પણ જાતની ભ્રમ રાખ્યા વગર, સંકોચ રાખ્યા વગર, અફવાઓમાં આવ્યા વગર બધા પોતે પોતાનો વારો આવે મુજબ વેક્સિન લગાવી દે. વેક્સિન સુરક્ષિત છે, વેક્સિન સાયન્ટિફિકલી પ્રૂવ છે, એટલે કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી. બધા લોકો અવશ્ય વેક્સિન લગાવે તેવું આપના સૌ મારફત હું ગુજરાતની જનતાને હૃદયપૂર્વક અપીલ કરું છું. બે હિન્દીમાં.